નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે। ગુજરાતમાં આ વખતે ચોમાસું નબળું રહ્યું છે અને દેશમાં સૌથી વધુ વરસાદના અછત ધરાવતા રાજ્યોમાં ગુજરાત સામેલ થઈ ગયું છે। અપૂરતા વરસાદને કારણે કૃષિ પર આફત સર્જાઈ છે। પાણીની સમસ્યા ચિંતાજનક બની છે। ત્યારે હવે ગુજરાત અને રાજસ્થાન માટે માઠા સમાચાર સામે આવ્યા છે, જેમાં એવું જાણવા મળ્યું છે કે ગુજરાત અને રાજસ્થાનમાં દુષ્કાળના ડાકલા વાગવા લાગ્યા છે। જી હા, રિપોર્ટ મુજબ ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટના અનુમાન અનુસાર આ વર્ષે ગુજરાત અને પશ્ચિમ રાજસ્થાન દુષ્કાળની પ્રબળ શક્યતાઓ જોવાઈ રહી છે। આ વિસ્તારોમાં સામાન્યથી 60% ઓછો વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે અને હવામાન એજન્સીની આગાહીના પગલે રાજ્યના ખેડૂતોના જીવ અદ્ધર થઈ ગયા છે। જ્યારે રાજ્યના મોટા ભાગના જળાશયો તળિયા ઝાટક થતા રાજ્ય સરકાર પણ આગામી સમયમાં પીવાના પાણીને લઈને ચિંતિત બની છે। તો હવે ગુજરાત અને રાજસ્થાન સાથે બીજા કયા રાજ્યોમાં ઓછો વરસાદ રહેશે તેમજ સ્કાયમેટ દ્વારા વધુમાં શું આગાહી કરવામાં આવી છે, આ તમામ બાબતે તમને ડિટેલમાં જાણકારી આપીશું। પરંતુ તે પહેલા જો તમે અમારા વિડીયો યુટ્યુબ પર જોઈ રહ્યા તો અમારી ચેનલથી લોકસત્તાને સબસ્ક્રાઇબ કરો, વધુ વિડીયોના નોટિફિકેશન માટે બેલ બટન દબાવો અને જો તમે અમારા વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા તો લાઇક, ફોલો અને શેર કરો। રિપોર્ટ મુજબ હવામાનની આગાહી કરતી પ્રાઇવેટ કંપની સ્કાયમેટે કહ્યું છે કે આ વર્ષે વરસાદનો આંકડો સામાન્યથી 60% ઓછો રહેશે। આ વર્ષે વરસાદ સામાન્યથી 60% ઓછો રહેવાની શક્યતા છે। હવે જો હવામાનની ભૌગોલિક અસરની વાત કરવામાં આવે તો ગુજરાત, રાજસ્થાન, ઓડિશા, કેરળ અને પૂર્વોત્તર ભારતમાં આગળ પણ વરસાદ ઓછો રહેવાની શક્યતા છે। ગુજરાત અને પશ્ચિમ રાજસ્થાનમાં દુષ્કાળની શક્યતાઓ છે। જો કે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના ઘણા વિસ્તારોમાં વરસાદનો આંકડો સામાન્ય કે તેનાથી વધુ રહ્યો છે અને આના કારણે દેશના કેન્દ્રીય ભાગોમાં પાક નબળો રહેવાની શક્યતા પણ છે। ત્યારે આ અંગે સ્કાયમેટના એમડીના જણાવ્યા અનુસાર મોન્સૂન નબળું પડવાનું કારણ હિન્દ મહાસાગરમાં આઈઓડીના લાંબા 5 ફેઝ અને જુલાઈ-ઓગસ્ટમાં એમાં ફેરફાર હોઈ શકે છે। પશ્ચિમી હિન્દ મહાસાગરની સપાટીનું તાપમાન પૂર્વ હિન્દ મહાસાગરની સરખામણીમાં ઓછું અને વધુ રહ્યું છે। જો કે સપ્ટેમ્બરમાં આઈઓડી બનવાના કોઈ સ્પષ્ટ સંકેત નથી। તમને જણાવી દઈએ કે સ્કાયમેટે જૂન માટે 106% અને જુલાઈ માટે 97% વરસાદની આગાહી કરી હતી। તેની સરખામણીએ જૂન અને જુલાઈમાં એલપીએને 110 અને 93% વરસાદ થયો છે। હાલની સ્થિતિને જોતા સ્કાયમેટે મોન્સૂનના અગાઉના અનુમાનમાં ફેરફાર કરીને તેને એલપીએના 94% કર્યું છે। હજુ વિસ્તારવાર વાત કરીએ તો ઓગસ્ટમાં એલપીએ 258.2 મિલીમીટરની સરખામણી 80% વરસાદ પડી શકે છે, એટલે કે આ મહિને 80% શક્યતા ઓછા વરસાદની છે, જ્યારે 20% શક્યતા સામાન્ય વરસાદની છે। હવે સપ્ટેમ્બરમાં એલપી 170.2 મિલીમીટરની સરખામણીએ 100% વરસાદ થઈ શકે છે, એટલે કે આ મહિનામાં 60% શક્યતા સામાન્ય વરસાદની છે, જ્યારે 20% શક્યતા સામાન્યથી વધુ વરસાદની છે અને 20% શક્યતા સામાન્યથી ઓછા વરસાદની છે, તેવું સ્કાયમેટ દ્વારા જારી કરવામાં આવ્યું છે। જો કે આ વર્ષે દક્ષિણ પશ્ચિમ મોન્સૂનની શરૂઆત સમયે જ થઈ હતી। ટેકનિકલ રીતે લાંબા સમયમાં વરસાદનું સરેરાશ અનુમાન એટલે કે એલપીએના 110%, પરંતુ જૂનના અંતમાં સારો વરસાદ થયો હતો, જ્યારે 11 જુલાઈ સુધી વરસાદ નબળો રહ્યો હતો અને આ કારણે જ જુલાઈમાં એલપીએ 93% રહ્યો, એટલે કે સામાન્યથી ઓછો વરસાદ થયો। રિપોર્ટ મુજબ મોન્સૂનના પ્રથમ બ્રેક જુલાઈમાં જોવા મળ્યો અને ઓગસ્ટના પ્રથમ 15 દિવસ દરમિયાન દક્ષિણ પશ્ચિમ મોન્સૂનમાં બીજો બ્રેક મોન્સૂન ફેઝ આવ્યો અને નબળા વરસાદ ના કારણે સમગ્ર ભારતમાં સિઝનલ વરસાદની અછત ઓગસ્ટના બીજા 15 દિવસ સુધીમાં 9% પર આવી ગઈ હતી। સામાન્યથી ઓછા મોન્સૂનની સામાન્યથી નીચેની સ્થિતિમાં અત્યાર સુધીમાં કોઈ સુધારો થયો નથી। બીજીની ખબરો સાથે ફરી મળીશું। ધન્યવાદ। તમે અમારા આ વિડીયોને જો યુટ્યુબ પર જોઈ રહ્યા હોવ તો તરત જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયોના અપડેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં। જો તમે અમારો આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા હોવ તો અમારા ફેસબુક પેજને જરૂર લાઇક કરો। વધુ અપડેટ માટે લોકસત્તાની વેબસાઇટને વિઝિટ કરવાનું ભૂલશો નહીં।